નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 12મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર। આજે છે 12 ઓગસ્ટ, આજે છે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, બરાબર। તો આજે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, એ બધી એની થીમ ને ક્યારે શરૂઆત થઈ એ બધી આપણે ચર્ચા કરશું, બરાબર। અને શરૂ કરતા પહેલા આપ સૌને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન વિશે જણાવો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો। કરંટ અફેર લખવાની જગ્યાએ તમે તમારો ટાઈમ સેવ કરી શકો છો, બરાબર। ઈ બુક્સ તમને મળશે, વાંચવાની મજા આવે એવા ફોન્ટમાં, બરાબર। અને એવી ડિઝાઇનમાં આપણે ડિઝાઇન કરેલી હોય છે પીડીએફ, બરાબર। ફોન્ટ પણ આપણે મોટા રાખેલા હોય છે, જેથી તમે ફોનમાંથી પણ તમે જો સ્ટડી કરતા હોય, બરાબર, તમારા સ્માર્ટફોનથી, બરાબર, તો પણ તમને વાંચવામાં તકલીફ ના પડે એ રીતની ડિઝાઇન કરેલી છે। આ ઉપરાંત ટેસ્ટ સિરીઝ છે, ટેસ્ટ સિરીઝમાં તમે તમારું નોલેજ ચકાસી શકો છો કે ભાઈ તમને કેટલો કરંટ અફેર યાદ રહે છે। તો ડેઈલી 10 માર્કની ટેસ્ટ આવે છે, બરાબર। એ જૂન મહિનાથી આપણે શરૂ કરી છે, 16 જૂનથી, ઓકે। અને બાકી 16 જુલાઈથી શરૂ કરી છે, અને બાકી વીકમાં એક ટેસ્ટ તો હોય જ છે, તો વીકલી ટેસ્ટ છે, બરાબર, એ તમારા માટે અવેલેબલ છે। દરેક મહિના માટે 4 યુનિટ ટેસ્ટ છે, બરાબર। તો એક મંથની અંદર છે 4 યુનિટ ટેસ્ટ આપેલી છે તમને, તો એમાં પણ તમે તમારું જ્ઞાન ચકાસી શકો છો પીડીએફ વાંચીને। તમારે 7 થી 8 દિવસના કરંટ અફેર સ્ટડી કરવાના, અને પછી એક વીકની જે પણ કઈ ટેસ્ટ હોય, માની લો કે 1 થી 8 જૂનની તમે કરંટ અફેર રીડ કર્યા, બરાબર, તો જૂન મહિનાની જે યુનિટ ટેસ્ટ 1 છે એ તમારે આપવાની, બરાબર। તો તમે એમાં તમારું નોલેજ ચકાસી શકો છો, જેથી તમને આઈડિયા આવશે કે તમે કેટલું યાદ રાખી શકો છો। આ ઉપરાંત કંડક્ટરની ભરતીનો કોર્સ છે લોન્ચ થઈ ગયો છે। ડ્રાઈવરની ભરતીનો કોર્સ છે આવતીકાલે 13 ઓગસ્ટ સુધીમાં આવી જશે, બરાબર। તો જેમને ડ્રાઈવરની ભરતીમાં પણ જોડાવું છે એ ડ્રાઈવરની ભરતીનો કોર્સ અલગથી લઈ શકે છે, બરાબર। અને બાકી 13 ઓગસ્ટ છે, 13 ઓગસ્ટના રોજ છે, બરાબર, આ કોર્સ આપણી એપ્લિકેશનમાં આવી જશે। કંડક્ટરનો કોર્સ લોન્ચ થઈ ગયો છે, અત્યારે 599 રૂપિયા પ્રાઇસ છે, 599 રૂપીસ પ્રાઇસ રહેશે આની। જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જાય। હવે પછીની જે પ્રાઇસ છે, બરાબર, 16 ઓગસ્ટથી, બરાબર, એ કેટલી રહેશે તો કઈ કે 1599 1599 રૂપિયા રહેશે। 1000 રૂપિયા સીધા વધી જશે આની અંદર। એમને ઈચ્છા છે 15 ઓગસ્ટ પહેલા જોડાઈ જાય, પછી કોઈ પણ પ્રકારની રિક્વેસ્ટ ધ્યાનમાં લેવામાં આવશે નહીં। શરૂ કરી દઈએ આજનો વિડીયો। પેલો ક્વેશ્ચન, હાલમાં દક્ષિણ કોરિયા ખાતે આયોજિત ISSF વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપ 2023માં ભારત કેટલામાં સ્થાન ઉપર રહેલું છે? દક્ષિણ કોરિયા ખાતે ISSF જુનિયર ચેમ્પિયનશિપ છે એનું આયોજન થયું, અને એની અંદર છે, બરાબર, એ ભારત છે બીજા ક્રમ ઉપર રહેલું છે। ઓપ્શન બી આપણો આન્સર થશે। હાલમાં જ છે આ દક્ષિણ કોરિયાના ચાંગવોન શહેર ખાતે છે ISSF જુનિયર ચેમ્પિયનશિપ છે એનું આયોજન થયેલું હતું, બરાબર। અને આ ટુર્નામેન્ટની અંદર છે પ્રથમ સ્થાન કોણે પ્રાપ્ત કર્યું? ભારત તો છે આમાં બીજા ક્રમ ઉપર, બરાબર। ભારત કયા ક્રમ ઉપર છે? બીજા ક્રમ ઉપર છે। એ તમે મેડલ ટેબલ પણ જોઈ શકો છો। પ્રથમ સ્થાન ઉપર ચીન છે, ચીને કુલ 28 મેડલ મેળવેલા હતા। ભારત છે આ ટુર્નામેન્ટમાં કેટલા મેડલ મેળવે છે? ભારતે કુલ 17 મેડલ મેળવેલા હતા, બરાબર। 17 માંથી 6 ગોલ્ડ હતા, 6 સિલ્વર હતા અને 5 બ્રોન્ઝ મેડલ। કોણે કયા મેળવા એ યાદ રાખવાની જરૂર નથી, બરાબર। તો દક્ષિણ કોરિયામાં આયોજન થયું હતું, બરાબર। સાઉથ કોરિયાની અંદર આયોજન થયું છે। પ્રથમ સ્થાન ઉપર છે, બરાબર, ચીન છે, ઓકે। અને બીજા સ્થાન ઉપર આપણું ઇન્ડિયા છે, બરાબર। પછી ત્રીજું સ્થાન યાદ રાખવાની જરૂર નથી, પણ યુક્રેન ત્રીજા ક્રમ ઉપર છે 10 મેડલ સાથે। એના પછી નેક્સ્ટ વાત કરીએ તો WTO, એ WTO છે, બરાબર, એ કોની વાત કરીએ છીએ આપણે? વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, બરાબર। એક WTO, બીજા પણ એક WTO ને આપણે UNWTO ના નામથી ઓળખીએ છીએ। UNWTO એટલે કે વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન, બરાબર। તો વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન છે, બરાબર, એને પણ આપણે WTO ના નામથી ઓળખીએ છીએ। આ જે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે, બરાબર, એનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં આવેલું છે, ઓકે। અને આ જે WTO છે એનું મુખ્ય મથક ક્યાં આવ્યું છે તો કે સ્પેનના મેડ્રિડમાં, બરાબર। આ બે વચ્ચે ખાસ ડિફરન્સ યાદ રાખજો, એટલા માટે અહીંયા તમને ક્લિયર કરાવું છું, ક્લિયર। હવે અહીંયા એવું કીધું છે કે આની WTO ની મંત્રી સ્તરીય બેઠક, મંત્રી સ્તરીય સંમેલન છે, એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો
તો સ્થળ પૂછ્યું છે તમને, તો સ્થળ છે યુએઈ માં કરવામાં આવ્યું છે, યુએઈ આની અધ્યક્ષતા પણ કરી છે। તો યુએઈ માં આનું આયોજન થયું છે। યુએઈ માં કઈ જગ્યાએ થયું છે એ પણ યાદ રાખજો, આબુધાબી, બરાબર, આબુધાબીમાં આનું આયોજન થયેલું છે। તો હાલમાં જ WTO ના મંત્રી સ્તરીય સંમેલનની જે બેઠક છે, બરાબર, યુએઈ ના આબુધાબીમાં કરવામાં આવેલી છે। ઓકે, બાકી WTO ના જે 13મા મંત્રી સ્તરીય સંમેલન છે, બરાબર, 2023 ના રોજ કેટલામી આવૃત્તિ છે, તો કે 13મી આવૃત્તિ છે। 2023 ના રોજ આની 13મી આવૃત્તિ છે। અધ્યક્ષતા આની યુએઈ ના જે વ્યક્તિ છે, થાની બિન અહમદ અલ જયાદી, તો એમણે આની અધ્યક્ષતા કરેલી છે, બરાબર। આનું મુખ્ય મથક જીનેવામાં આવેલું છે। સ્થાપના ક્યારે થઈ, તો કે 1995માં, WTO, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન। ઓકે, અને બાકી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન કહીએ આપણે, તો એની સ્થાપના, એનું મુખ્ય મથક ક્યાં આવ્યું છે, એનું મુખ્ય મથક સ્પેનના મેડ્રિડમાં છે। ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ 2023, એમાં લિયોન માર્ચંદ એમણે 100 મીટર વ્યક્તિગત મેડલે એની અંદર વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે। એ કયા દેશના ખેલાડી છે? ખાલી કહેવાનું એટલું છે કે આ લિયોન માર્ચંદ કયા દેશના ખેલાડી છે, તો એ ફ્રાન્સના ખેલાડી છે। કયા દેશના છે? ફ્રાન્સના ખેલાડી છે। હવે અહીંયા મેડલે, એ મેડલે શબ્દ વાપર્યો છે, બરાબર। તો આ મેડલે શું છે? એક પ્રકારની સ્વિમિંગની રમત છે, બરાબર। સ્વિમિંગનું એક એવી કેટેગરીની રમત કહી શકો કે જેમાં 100 મીટરની 4 અલગ અલગ પ્રકારની તૈરાકી કરવાની હોય। કુલ આમ 400 મીટર હોય, બરાબર, પણ 100 મીટરે તૈરાકી છે એ ચેન્જ થાય। કઈ રીતે ચેન્જ થાય હું તમને વાત કરું, તો સૌથી પહેલા માની લો કે આખું 400 મીટર અહીંયા એટલું આપેલું છે, આખું જે ડિસ્ટન્સ છે, એક જ મિનિટ, આટલું આખું ડિસ્ટન્સ છે, બરાબર। આ સ્વિમિંગ પુલ છે, એનું ડિસ્ટન્સ કેટલું છે, તો કે 400 મીટર છે। એના 4 પાર્ટ બનાવી નાખવામાં આવે, બરાબર, 1 2 3 અને 4। આ 100 મીટર દરેકનું અંતર હોય, બરાબર, 100 મીટરે છે, બરાબર, દરેક ચેન્જ થાય। તો હવે સૌથી પહેલું જે 100 મીટરનું છે ત્યાં ફ્રી સ્ટાઇલ તૈરાકી રાખે, બરાબર, એના પછી બ્રેસ્ટ સ્ટ્રોક રાખે, પછી રિવર્સ સ્ટ્રોક રાખે, અને લાસ્ટમાં બટરફ્લાય સ્ટ્રોક, બરાબર। તો આવી રીતની કુલ 4 પ્રકારની તૈરાકી કરી અને પાર કરવાની હોય। એમાં એક નવો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે। કોણે બનાવ્યો છે, તો કે ફ્રાન્સના એક વ્યક્તિ છે, એમણે બનાવેલો છે, બરાબર। નામ છે એનું લિયોન માર્ચંદ। ઓકે, કોનો રેકોર્ડ તોડ્યો, તો માઇકલ ફેલ્પ્સ છે, એમનો રેકોર્ડ એમણે તોડેલો છે, એ પણ આપણે યાદ રાખીશું। ક્લિયર? જેટલું પણ અગત્યનું આવે છે એ આવી ગયું। બાકી જાપાનમાં કયા સ્થળે થયું એ પણ તમને આપેલું છે, બરાબર, અગાઉ પણ એકવાર વાત કરી ચૂક્યા છીએ। હાલમાં જ પવન કુમાર ચામલિંગ બાદ સૌથી વધુ સમય સુધી મુખ્યમંત્રી પદ ઉપર રહેનાર મુખ્યમંત્રી કોણ બન્યું છે, તો પવન કુમાર ચામલિંગ છે સૌથી વધુ સમય સુધી રહેનાર મુખ્યમંત્રીમાં પહેલા સ્થાન ઉપર છે। એના પછી બીજું સ્થાન કોણે મેળવ્યું, પ્રશ્ન આપણો એવો છે। તો બીજા ક્રમ ઉપર છે, બરાબર, આમાં નવીન પટનાયક છે, બરાબર, નવીન પટનાયક છે, બરાબર, એ બીજા ક્રમ ઉપર છે। તો એ કયા રાજ્યના મુખ્યમંત્રી છે એવું પણ પૂછે, તો એ ઓડિશા રાજ્યના મુખ્યમંત્રી છે। ઘણા લાંબા સમયથી મુખ્યમંત્રી છે, મેં અગાઉ પણ વાત કરી હતી તમને, તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ, નવીન પટનાયક। તો ઘણી કલ્યાણકારી યોજનાઓ પણ એમણે ઓડિશાની અંદર ઘણા સુધારા કર્યા છે, બરાબર। જેવું આપણા ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ મોદીનું નામ છે, બરાબર, એવું જ નામ એમનું ઓડિશાની અંદર છે, નવીન પટનાયક, બરાબર। તો એમની પાર્ટીનું નામ છે બીજુ જનતા દળ, બરાબર। એમના પિતાનું નામ હતું બીજુ પટનાયક, એમના નામ ઉપરથી એમણે પાર્ટી બનાવી, બરાબર, બીજુ પટનાયક। ઓકે, તો એમના નામ ઉપરથી એમણે પાર્ટી બનાવી, બીજુ જનતા દળ। બાકી સૌથી લાંબા સમય સુધી રહેનાર મુખ્યમંત્રી હોય તો પવન કુમાર ચામલિંગ છે, કયા રાજ્યના છે, તો કે સિક્કિમના છે। સિક્કિમ છે, બરાબર, એને ઓર્ગેનિક રાજ્ય બનાવવા માટે એમનો મહત્વનો ફાળો છે, કોનો, તો કે પવન કુમાર ચામલિંગનો। નવીન પટનાયક છે હાલમાં બીજા ક્રમ પર છે, નવીન પટનાયક છે, બરાબર, એ બીજા ક્રમ પર છે, પવન કુમાર ચામલિંગ પહેલા નંબરે છે સૌથી વધુ સમય સુધી શાસન કરનારા વ્યક્તિઓમાં, મુખ્યમંત્રીમાં। બીજા ક્રમે નવીન પટનાયક, ત્રીજા ક્રમે કોણ છે, જ્યોતિ બાસુ। તો નવીન કુમાર પટનાયકે કોનો રેકોર્ડ તોડ્યો એવું પૂછે તો જ્યોતિ બાસુ। જ્યોતિ બાસુ છે, બરાબર, એ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે, એને પણ યાદ રાખીશું આપણે। એના પછી છે નહીં હતા, અત્યારે તો મમતા બેનર્જી છે। ચલો, એના પછી નેક્સ્ટ વાત કરીએ તો હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સાગુ બાગુ યોજના પરિયોજના શરૂ કરવામાં આવી છે? સાગુ બાગુ પરિયોજના, નામ બહુ મસ્ત છે, સાગુ બાગુ,
સાગુ બાગુ પરિયોजना છે એ કોની છે તો કે તેલંગાણા રાજ્યની છે. કોની સાથે આમાં કોનો સહયોગ મળશે તો કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે આમાં હેલ્પ કરશે. બરાબર. તો તેલંગાણા રાજ્યની સરકારે આ સાગુ બાગુ પરિયોजना છે બરાબર એની શરૂઆત કરી છે. તો આન્સર આવશે આપણો તેલંગાણા. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ આમાં તેલંગાણા રાજ્યને મદદ કરશે. આના અંતર્ગત છે શું કરવામાં આવશે તો કે કૃષિની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. અને વર્લ્ડ ઇકોનોમિક ફોરમની એક પહેલ છે બરાબર શું છે AI ફોર AI. આ પહેલ અંતર્ગત આમાં મદદ કરવામાં આવશે તેલંગાણા રાજ્યને. તો આ AI ફોર AI શું છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ફોર એગ્રીકલ્ચર ઇનોવેશન. પ્રશ્નમાં પરીક્ષામાં પૂછી શકે કે AI ફોર AI આનું પૂરું નામ જણાવો. બરાબર. એનું પૂરું નામ તમને આપી દીધું છે. નેક્સ્ટ વાત કરીએ હાલમાં જ ઇન્ટરનેશનલ માઇલોમા ફાઉન્ડેશનના અધ્યક્ષ તરીકે કોની પસંદગી કરવામાં આવેલી છે. તમે બોન મેરોનું નામ સાંભળેલું છે બરાબર. આ હાડકું હોય બરાબર. માની લો કે આ એક પ્રકારનું હાડકું છે. ઓકે. તો આ હાડકું સમજી લેવાનું થોડી વાર માટે. ડ્રોઈંગ તો આપણી આટલી સારી છે નહીં બરાબર પણ અરે યાર ચલો તો આને થોડીક વાર હાડકું સમજી લઈએ. તો આ હાડકામાં જે આ જે પોલો ભાગ છે બરાબર ત્યાં હોય બોન મેરો. બોન મેરો શું કામ કરે RBC WBC એવું બધું બનાવવાનું કામ કરે બરાબર. હવે ઘણાને બોન મેરોનું કેન્સર થઈ જાય બરાબર. તો એ બોન મેરોનું કેન્સર થઈ જાય બરાબર એને કહેવાય મલ્ટિપલ માઇલોમા બરાબર. તો આ ઇન્ટરનેશનલ આના પ્રત્યે જાગૃતતા ફેલાવી આવું આના કોઈને આ ટાઈપની બીમારી હોય તો એની સારવાર કઈ રીતે કરવી એ ટાઈપની બધી જાગૃતતા ફેલાવવાના કાર્યક્રમ કરે છે ઇન્ટરનેશનલ માઇલોમા ફાઉન્ડેશન બરાબર. તો આંતરરાષ્ટ્રીય સંસ્થા છે એના અધ્યક્ષ છે કોણ બન્યું છે એક ભારતીય વ્યક્તિ એના અધ્યક્ષ બન્યા છે S વિન્સેન્ટ રાજકુમાર. ભારતીય ડોક્ટર છે બરાબર. તો આપણા માટે ગર્વની બાબત છે. ઓકે. તો અહીંથી ક્વેશ્ચન આવી શકે પરીક્ષાની અંદર. તો એક ભારતીય વ્યક્તિ છે S વિન્સેન્ટ રાજકુમાર એમની અહીં નિયુક્તિ થઈ છે. અહીં તમે ઇમેજમાં એમને જોવો છો. ક્લિયર. તો બોન મેરો શું કરે એ બધી વાત કરી છે આપણે. બોન મેરોના કેન્સરને આપણે મલ્ટિપલ માઇલોમા કહીએ છીએ. અને આ ઇન્ટરનેશનલ માઇલોમા ફાઉન્ડેશન એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે તો કે અમેરિકાના કેલિફોર્નિયામાં. એ પણ આપણે યાદ રાખીશું. વિશ્વ હાથી દિવસ ક્યારે ઉજવાયેલો. વિશ્વ હાથી દિવસ 12 ઓગસ્ટ આજે છે વિશ્વ હાથી દિવસ. આજે વર્લ્ડ એલિફન્ટ ડે પણ છે બરાબર. અને બાકી આજે રાષ્ટ્રીય યુવા દિવસ પણ છે. તો પહેલા વાત કરી લે વિશ્વ હાથી દિવસની. ઓકે. તો 12 ઓગસ્ટ 2023ના રોજ આની ઉજવણી કરવામાં આવેલી. સૌથી પહેલી વખત છે વર્ષ 2012માં વિશ્વ હાથી દિવસ ઉજવેલો. એક તમને કહી દઉં કે જે હાથીની વાત આવી એટલે પ્રોજેક્ટ ટાઈગર હતો આપણો અને એક હતો પ્રોજેક્ટ એલિફન્ટ. રિવાઇઝ કરાવી દો ઓલરેડી સ્ટડી તો કરી જ ગયા છીએ. આ પ્રોજેક્ટ ટાઈગર અને એલિફન્ટ બંનેને મર્જ કરી દેવામાં આવ્યા છે બરાબર. અને પ્રોજેક્ટ ટાઈગર છે એની શરૂઆત ક્યારે થઈ હતી. પ્રોજેક્ટ ટાઈગર છે એની શરૂઆત થઈ હતી 1973માં. અને પ્રોજેક્ટ એલિફન્ટની ક્યારે થઈ હતી 1992માં બરાબર. તો આ બે વસ્તુ યાદ રાખજો. પ્રોજેક્ટ એલિફન્ટ ક્યારે શરૂ થયું પ્રોજેક્ટ ટાઈગર ક્યારે શરૂ થયું. હાથી દિવસની તો વાત થઈ ગઈ. વાઘ દિવસ ક્યારે ઉજવાય છે. વાઘ દિવસ 29 જુલાઈએ જતો રહ્યો બરાબર. એ પણ આપણે વાત કરી લીધી. હવે આ બંને મર્જ થઈ ગયા છે. ઓકે. તો એ એક ચર્ચાનો વિષય બન્યો તો હમણાં અહીંથી ક્વેશ્ચન આવી શકે. એકાદું વાક્ય પણ GPSCની પરીક્ષામાં આવી શકે છે. બીજું હાથી વિશે બીજું આપણે શું યાદ રાખીએ રાષ્ટ્રીય વિરાસત પશુ. તો રાષ્ટ્રીય વિરાસત પશુનો દરજ્જો હાથીને ક્યારે મળ્યો તો કે 22 ઓક્ટોબરે 2010ના રોજ આને રાષ્ટ્રીય વિરાસત પશુનો દરજ્જો મળેલો છે. રાષ્ટ્રીય યુવા દિવસ આ પણ 12 ઓગસ્ટે હમણાં જ વાત કરી લીધી એટલે હવે કશું મારે કેવું ના પડે. તો 12 ઓગસ્ટ 2023ના રોજ રાષ્ટ્રીય યુવા દિવસની આપણે ઉજવણી કરી બરાબર. તો શરૂઆત આની ક્યારે થઈ ડિસેમ્બર 1999માં છે બરાબર. એક પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીમાં. ઓકે. 12 ઓગસ્ટનો જે દિવસ છે એને આંતરરાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. તો સૌથી પહેલી વખત ઉજવ્યો ક્યારે. હવે ડિસેમ્બરમાં તો ઓગસ્ટ જતો રહ્યો હોય તો સ્વાભાવિક છે એના પછીના વર્ષે સૌથી પહેલી વખત ઉજવશે. તો 2000ની અંદર છે સૌથી પહેલી વખત છે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવેલો.
આ વર્ષે 2023 રોજ કેટલામો છે સાહેબ? તો કે 24મો આંતરરાષ્ટ્રીય યુવા દિવસ છે. અને 1985 નું જે વર્ષ છે એને આંતરરાષ્ટ્રીય યુવા વર્ષ તરીકે ઉજવવામાં આવેલું છે, તો આ પણ યાદ રાખીશું. બરાબર. અને 2023 માટેની થીમ યાદ રાખીશું આપણે આની. 2023 ની થીમ શું છે? તો ગ્રીન સ્કિલ્સ ફોર યુથ ટુવાર્ડ અ સસ્ટેનેબલ વર્લ્ડ, આ એની થીમ છે. અને રાષ્ટ્રીય યુવા દિવસ શું છે? આ તો આંતરરાષ્ટ્રીય યુવા દિવસની વાત કરી. રાષ્ટ્રીય યુવા દિવસ શું છે? બરાબર, તો એ ક્યારે હોય છે? 12 જાન્યુઆરીએ. 12 જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદ છે, એમની જન્મ જયંતિ છે, એને આપણે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ 12 જાન્યુઆરી. આંતરરાષ્ટ્રીય પૂછે તો 12 ઓગસ્ટ, રાષ્ટ્રીય પૂછે તો 12 જાન્યુઆરી. યાદ રહી જાય એવી તારીખો છે. હાલમાં જ ગૃહમંત્રી અમિત શાહે કયા સ્થળેથી છે અથવા તો કયા રાજ્યમાંથી ભગવાન રામની 108 ફૂટ ઊંચી છે પ્રતિમા છે એની આધારશિલા રાખી છે? તો આંધ્રપ્રદેશના કુર્નૂલ ખાતેથી રાખી છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો અહીંયા જોઉં છું આ ટાઈપની ભગવાન રામની 108 ફૂટ ઊંચી પ્રતિમા છે, બનશે. ઓકે. અને આંધ્રપ્રદેશના કુર્નૂલ ખાતે બનાવવામાં આવશે. વાસ્તુકાર કોણ છે? રામવી સુતાર છે. બરાબર. જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એના પણ વાસ્તુકાર હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, બરાબર, એ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે. બરાબર. અને ભગવાન રામની જે પ્રતિમા છે, બરાબર, એના માટે પણ વાસ્તુકાર રામવી સુતાર છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે વાસ્તુકાર છે એ પણ રામવી સુતાર છે. આનું કન્સ્ટ્રક્શન એટલે કે બનાવટ કોણ કરશે? શ્રી રાઘવેન્દ્ર સ્વામી મઠ છે, બરાબર, એમના દ્વારા આ તૈયાર કરવામાં આવશે. એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? વાત કરી લઈએ થોડાક બનાવેલ ક્વેશ્ચનની. સૌથી પહેલો ITF W16 ઇન્વાન્સ વિલે 2023 નું આયોજન છે અમેરિકામાં કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીતેલું છે? તો ટુર્નામેન્ટનું ટાઇટલ છે હાલમાં જીત્યું છે, આ કોણે જીત્યું છે? તો કે કરમન કોર ખાંડીએ. અહીંયા કરમન કોર ખાંડી આપણો જવાબ થશે. તામ્પ્રે ઓપન 2023 ટુર્નામેન્ટ એમાં આયોજન છે એનું ફિનલેન્ડમાં થયું હતું. આ ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે સુમિત નાગલે. અને એના પછીનો અગત્યનો ક્વેશ્ચન છે, ખાનુન નામનું વાવાઝોડું આવ્યું છે, જેણે નુકસાની ક્યાં કરી એવું પૂછે તો એ દક્ષિણ કોરિયા અને જાપાનમાં કરી છે. બરાબર. અહીંયા પ્રશ્ન મારો એવો છે કે આ વાવાઝોડાનું નામ કોણે આપેલું છે? તો આ વાવાઝોડાનું નામ આપેલું છે થાઈલેન્ડે આપ્યું છે, તો આન્સર આવશે થાઈલેન્ડ. અને લાસ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતના નવા સેન્ટ્રલ વિજિલન્સ કમિશનર કોણ બન્યું છે? તો પ્રવીણ કુમાર શ્રીવાસ્તવ આપણા સેન્ટ્રલ વિજિલન્સ કમિશનર બન્યા છે. ઓકે. તો આ સાથે આપણો અહીં 12 ઓગસ્ટનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ 13મી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.